ફ્રેન્ડ્સ, આજે આપણે શેપ શીખવાના છીએ, એ પણ સ્ટાઇલમાં. તમારે ગેમ રમવી છે? ચાલો રમીએ. એ પણ પહેલા મારી ચેનલ લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી દેજો. આ ગેમ મારી ફ્રેન્ડ વિશુ સાથે રમવાની છું. સર્કલ એટલે ગોળ. રેક્ટેંગલ એટલે લંબચોરસ. ટ્રાયેંગલ એટલે ત્રિકોણ. સ્ક્વેર એટલે ચોરસ. ડાયમંડ પેન્ટાગોન. સ્ટાર હાર્ટ. વિશુ, તને ખબર છે આ ગેમ કેવી રીતે રમવાની? નહીં, આ તો આવી રીતે આપેલા છે ને આ તો કલરફુલ આપેલા છે. આ ફ્લેશ કાર્ડ છે. ફ્લેશ કાર્ડમાં બધા અલગ અલગ કલરના શેપ છે. ઓરેન્જ કલરનું સર્કલ છે, તો પેલા આપણે અહીંયા ઓરેન્જ કલર મૂકશું, પછી સર્કલ મૂકશું, બરાબર. પછી કેવા કલરનું છે? આ સ્કાય કલર. શું છે? સ્ક્વેર. તો આપણે આ સ્ક્વેર પછી અહીંયા સ્ક્વેર મૂકશું, બરાબર. એવી રીતે આખું આ ફ્લેશ કાર્ડ તૈયાર કરશું. એવી રીતે ફ્લેશ કાર્ડ બધા બનાવ્યા છે. આપણે એવી રીતે ફ્લેશ કાર્ડ આખા કમ્પ્લીટ કરશું અને આપણી ગેમ રેડી કરશું. ઓકે.